નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે એવરીવન જોબ યુટ્યુબની અંદર. આજનો આપણો આ વિડીયો ભારતીય રેલવેની અંદર જે ભરતી આવી છે તે ભરતી માહિતી માટેનો વિડીયો છે. તો જો તમે આની માહિતી મેળવવા માંગતા હોય તો આ વિડીયોને પહેલેથી લઈ અને છેલ્લે સુધી જોજો. વાત કરીએ તો મિત્રો, વેસ્ટર્ન રેલવેની અંદર અત્યારે ભરતી બહાર આવી છે, બરાબર. ને આ જે ભરતી છે મેરિટ બેઝ ઉપર છે, બરાબર. એટલે કે મેરિટ ઉપર સીધી ભરતી છે. કોઈ પણ પ્રકારની પરીક્ષા નહીં આવે. તમારું જે ધોરણ 10 અને આઈટીઆઈનું જે માર્કશીટ છે તેના ઉપર આનું મેરિટ બનશે અને મેરિટ ઉપર તમને સીધા જ નોકરી ઉપર લેવામાં આવશે. વાત કરીએ તો આ જે ભરતી છે એ શાના માટેની છે? તો આ જે ભરતી છે ને એપ્રેન્ટિસ માટેની ભરતી છે. એપ્રેન્ટિસ એટલે શું એ તમને જણાવી દઉં કે જે મિત્રોએ આઈટીઆઈ કર્યું હોય ને એ લોકો આ એપ્રેન્ટિસ કરી શકે, અથવા તો જેને ડિપ્લોમા કર્યું એ પણ લોકો પણ એપ્રેન્ટિસ કરી શકે છે. એપ્રેન્ટિસની અંદર એવું હોય કે તમારે જે તે કંપની અથવા તો જે તે સરકારી વિભાગની અંદર તમારે 1 વર્ષની અંદર 1 વર્ષ સુધી તમારે તમારી જે સેવા છે એ તમારે આપવાની હોય, જેને એપ્રેન્ટિસ કહેવામાં આવે છે. અને 1 વર્ષ પછી જો તમારી જે કામ છે તમારા સેવાથી જો એ લોકો સંતુષ્ટ થયા હોય તો તમને કાયમી નોકરી માટે રાખે છે. અને આ જે 1 વર્ષ છે એ 1 વર્ષની દરમિયાન એ જે એપ્રેન્ટિસનું જે સ્ટાઇપન્ડ જે ગવર્મેન્ટે નક્કી કરેલું હોય એ સ્ટાઇપન્ડ એટલે કે એ જે પગાર છે તમને મળે છે. વાત કરીએ તો આ જે ભરતી છે શરૂ ક્યાંથી થશે? તો ભરતી છે એ 27/6/2023 અને 11 વાગ્યાથી શરૂ થશે અને 26/7/2023 સાંજના 5 વાગે આ ભરતી પૂરી થઈ જશે, બરાબર. વાત કરીએ ટોટલ જગ્યા, તો આની અંદર જે એપ્રેન્ટિસ એક્ટ પ્રમાણે જેની અંદર ટોટલ જે જગ્યા આવી છે એ 3624 ની આ જે છે એ ટોટલ જગ્યાની અંદર આપેલી છે. વાત કરીએ તો આની અંદર એજની, તો આની અંદર જે એજ છે એ 15 વર્ષથી લઈ અને 24 વર્ષ સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. અને આની અંદર જે એજ છે એ તમારી ભરતીની જે છેલ્લી તારીખ છે 26/7/2023 ત્યાં સુધી તમારી એજ છે એ માન્ય ગણાશે. એટલે કે જો તમારે 26 તારીખે તમારા 15 વર્ષ પૂર્ણ થતા હોય અથવા તો 24 વર્ષ તમારા જે છે એ શરૂ થતા હોય, બરાબર, તો તમે જે છે આની અંદર ફોર્મ ભરી શકો છો. આની અંદર એસસી અને એસટી માટે 5 વર્ષની છૂટછાટ છે અને ઓબીસી માટે 3 વર્ષની છૂટછાટ છે. અને કોઈ પીડબ્લ્યુડી એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ કે ભાઈ દિવ્યાંગ વ્યક્તિ હોય તેને 10 વર્ષની છૂટછાટ છે. અને એક્સ સર્વિસમેન કે જે આપણે આર્મી, એરફોર્સ કે નેવીની અંદર સેવા બજાવે છે એવા એક્સ સર્વિસમેનને જે છે એને 10 વર્ષની છૂટછાટ આની અંદર આપે છે, જે નોકરીમાંથી રિટાયર થઈ ગયા એની પછી. વાત કરી આની અંદર ક્વોલિફિકેશનની, તો આની અંદર જે ક્વોલિફિકેશન માંગ્યું છે ને 10 પાસ માંગ્યું છે, 10 પ્લસ આઈટીઆઈ, બરાબર. 2 વર્ષ તમે આઈટીઆઈ કરેલું એ હોવું જોઈએ અને એની અંદર તમને એનસીવીટી અથવા એસસીવીટીનું જે સર્ટિફિકેટ આવે તમારી પાસે હોવું જોઈએ. હવે મિત્રો, આપણી પાસે ગુજરાતની અંદર જે સર્ટિફિકેટ આવે ને એ આપણે જીસીવીટીનું આવે છે, બરાબર. એટલે આપણે એસસીવીટી એટલે જીસીવીટી જ થશે, બરાબર. અને ઘણા ખરા ટ્રેડ છે આપણે એ ટ્રેડની અંદર આપણી પાસે એનસીવીટીનું પણ સર્ટિફિકેટ આવે છે. વાત કરીએ આની અંદર કયા કયા ટ્રેડની અંદર ભરતી આવી, તો આની અંદર જે ટ્રેડની અંદર ભરતી આવી ફિટર, વેલ્ડર, ટર્નર, બરાબર. ફિટર, વેલ્ડર, ટર્નર, પછી મશીનિસ્ટ, કાર્પેન્ટર, પેન્ટર, ડીઝલ મિકેનિકલ, મેકેનિકલ મોટર વ્હીકલ, કોપા, ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રોનિક મિકેનિકલ, વાયરમેન અને ઇલેક્ટ્રિશિયન, મશીનિકલ રેફ્રિજરેશન, એસી, પ્લમ્બર, પાઇપ ફિટિંગ વાળા પણ હાલે, બરાબર. અને ખાલી પ્લમ્બર માટેની પણ ભરતી છે, ડ્રાફ્ટમેન સિવિલ માટેની ભરતી છે અને સ્ટેનોગ્રાફર ઇંગ્લિશની જે સ્ટેનોગ્રાફર હોય તેની માટેની આ ભરતી આવેલી છે. વાત કરીએ આની અંદર જે ફીસ, તો આની અંદર જે ફીસ છે એ તમારે 100 રૂપિયા ફીસ આવશે, બરાબર, ઓબીસી અને જનરલ કેટેગરી વાળા માટે. અને કોઈ પણ વ્યક્તિ એસસી, એસટી, પીડબ્લ્યુડી અને અથવા તો મહિલાઓ હોય કે નહીં તો તેને જે છે તે તમારે ફી પે કરવાની રહેતી નથી, ફ્રીમાં થઈ જશે. વાત કરીએ ડોક્યુમેન્ટની, તો આની અંદર જે ડોક્યુમેન્ટ જોઈશે તમારે 10માની માર્કશીટ જોઈશે, તમારું એક સ્કૂલ લીવિંગ સર્ટિફિકેટ જોઈશે, તમારે આઈટીઆઈની બધા સેમેસ્ટરની માર્કશીટ જોઈશે, તમારે એનસીવીટી કે જીસીવીટીનું સર્ટિફિકેટ જોઈશે અને જાતિનો દાખલો જોઈશે એસસી, એસટી અને ઓબીસી વાળા માટે. વાત કરીએ કે કોઈ દિવ્યાંગ વ્યક્તિ હોય તો એને ડિસેબિલિટીનું સર્ટિફિકેટ જોઈશે અને કોઈ એક્સ સર્વિસમેન હોય તો તેને એક્સ સર્વિસમેનનું સર્ટિફિકેટ જોઈશે. પાસપોર્ટ સાઇઝના ફોટા જોઈશે, બરાબર. પાસપોર્ટ સાઇઝનો જે ફોટો છે 3.5 સેમીની અંદર હોવો જોઈએ, બંને ડાયમેન્શન આ રીતનો હોય એવો ફોટો આની અંદર જોઈશે, બરાબર. અને જે કાંઈ ડોક્યુમેન્ટ લાવવાના છે ને એ બધા તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લાવવાના છે. એક તમારે એક ઇન્કમ સર્ટિફિકેટ આની અંદર જોઈશે, બરાબર. તો આ જે માહિતી છે એટલે સુધી હતી. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો
અને જો તમને આની અંદર કોઈ પણ પ્રકારનું સજેશન આપવા માંગતા હોય તો અમારા આ જે કોમેન્ટ બોક્સ છે એની અંદર તમે સજેશન મોકલી શકો છો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. તેમજ આવા વિડીયોની અપડેટ માટે તમે અમારી ચેનલ છે ને સબસ્ક્રાઇબ કરજો. તમારા મિત્રો પાસે પણ સબસ્ક્રાઇબ કરાવજો કે જેનાથી કોઈ પણ પ્રકારની આવી ભરતી આવે તો તેની ફૂલ માહિતી તમને મળી રહે. થેન્ક યુ વેરી મચ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ મિત્રો.